अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातु। आजे आपणे धोरण 10 विषय गणित में प्रकरण नंबर 2 बहुपदीय में आगळ प्रास्ताविक जोईशुं। भाग 1। हूँ सैयद तस्नीम। आ वीडियो में आपणे प्रकरण नंबर 2 बहुपदीय आजे जोवाना छे। प्रस्तावनामां पहला जोईए के बहुपदीयोना प्रकार, ए जोता पहला आ प्रकरण धोरण 10 मां केटला मार्क्सनो 6 मार्क्सनो आवे छे। 6 मार्क्समांथी तमारे 1 मार्कनो हेतुलक्षी प्रश्न, 2 मार्कनो एक दाखलो अने 3 मार्कनो एक दाखलो, आ रीते कुल 6 मार्क्सना प्रश्न आ प्रकरणमांथी पूछवामां आवे छे। अने प्रकरण सहेलू छे એટલે શાંતિથી ધ્યાન દઈને ધ્યાન આપજો। પહેલાં તો બહુપદીના પ્રકાર, બહુપદીના પ્રકાર પહેલું સુરેખ બહુપદી, એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે। હવે બહુપદીમાં આપણે ઉદાહરણ તરીકે અહીંયા લઈએ કે 2x - 3 √3x - 5 આ બંને અલગ અલગ બહુપદી છે। અહીં જુઓ એક્સના આગળ જે સંખ્યા છે અને એને આપણે ધ્યાનમાં લેવાની નથી, માત્ર ને માત્ર એક્સની ઘાત જોવાની છે। તો એક્સની ઘાત કેટલી છે? 1 છે। એ બીજી બહુપદીમાં પણ એક્સની ઘાત કેટલી છે? 1 છે। એના આગળનો સહગુણકને ધ્યાનમાં લેવાના નથી, એટલે કે એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે। બીજું જોઈએ કે દ્વિઘાત બહુપદી, તો 2 ઘાતવાળી બહુપદીને દ્વિઘાતવાળી બહુપદી કહે છે। તો ઉદાહરણ તરીકે લઈએ કે y² - 2, અહીં વાય એ ચલ છે અને એનો વર્ગ એટલે કે 2 ઘાત થઈ, એટલે આ કઈ બહુપદી થઈ ગઈ? દ્વિઘાત બહુપદી। બીજું ઉદાહરણ જુઓ, 3x² - 5x - 2, અહીં પણ જુઓ એક્સનો વર્ગ એ એટલે કે બહુપદીની ઘાત કેટલી છે? 2 છે। બીજું પદ એમાં 1 ઘાત છે અને ત્રીજું અચળ પદ છે, એટલે કે 2 ઘાતવાળી બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે। આગળ ત્રિઘાત બહુપદી, 3 ઘાત ધરાવતી બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે। ઉદાહરણ તરીકે લઈએ તો x³ - 2, તો x³ એટલે કે એક્સની કેટલી ઘાત છે? 3 ઘાત છે। તો આ બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે। આ બહુપદીમાં વચ્ચેના પદો નથી, જેને આપણે ધ્યાનમાં નથી લેવાના, માત્ર એક્સની ઘાત કઈ છે? તો એક્સની ઘાત મોટામાં મોટી 3 છે। બીજી બહુપદી 3x² - 2x² - 1 આ પણ કઈ બહુપદી છે? ત્રિઘાત બહુપદી છે। હવે અગત્યનો પોઈન્ટ તમારા માટે કે બહુપદીની સૌથી મોટી ઘાતને આપેલ બહુપદીની ઘાત કહે છે, મતલબ કે કોઈપણ બહુપદીની અંદર જે મોટી ઘાત હોય એને આપણે આખી બહુપદીની ઘાત કહીએ છીએ। ઉદાહરણ તરીકે 2x·5 - 4x - 7, આ ઉદાહરણમાં એક્સની મોટામાં મોટી ઘાત કેટલી છે? તો 5 છે। તો આને આપણે બહુપદીની ઘાત 5 કહીશું। આગળ આપણે જોઈએ કે શૂન્યોની સંખ્યા, શૂન્યોની સંખ્યા, તો સુરેખ બહુપદી છે તો સુરેખ બહુપદીને ફક્ત 1 જ શૂન્ય હોય છે। એવી રીતે દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ 2 શૂન્ય હોય અને ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ 3 શૂન્યો હોય છે। શૂન્યોની સંખ્યા યાદ રાખવાની છે, આપણે ધોરણ 9ના અંદર શૂન્યો શોધતા શીખી ગયા છે। અને અહીં સુરેખ બહુપદીને 1 શૂન્ય હોય, દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ 2 શૂન્ય હોય અને ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ 3 શૂન્ય હોય। આગળ જોઈએ બહુપદીનો આલેખ, તો સુરેખ બહુપદીનો આલેખ રેખા હોય છે, સુરેખ બહુપદીનો આલેખ રેખા હોય છે। આ હેતુલક્ષીમાં વારંવાર તમને
તમારે યાદ રાખવાનું છે અને આ પ્રશ્ન આઈએમપી છે એટલે આ અગત્યનો પોઈન્ટ છે ધોરણ 10 માટેમાં ધ્યાન આપજો. સુરેખ બહુપદીનો આલેખ રેખા હોય છે જ્યારે દ્વિઘાત બહુપદીનો આલેખ પરવલય આકાર જે આકૃતિમાં તમને અહીં યુ મળે છે ઉપરનો ખુલ્લો તરફને એને પરવલયાકાર કહે છે અથવા તો બેલ શેપ કહે છે ઇંગ્લિશમાં. હવે દ્વિઘાત બહુપદીનો પરવલયાકાર મળે છે પણ આ પરવલયાકારમાં જો એ મોટો હોય શૂન્ય કરતાં તો ઉપરની તરફ ખુલ્લો પરવલયાકાર મળે છે અને જો એ નાનો હોય તો નીચેની તરફ ખુલ્લો પરવલયાકાર મળે છે. આ અગત્યનો પોઈન્ટ છે આપણે સમજીએ તો આપણે જાણીએ છીએ આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ છે એક્સ ડેશ અને વાય ડેશ. આપણે આલેખ વિશે દરેકને ખ્યાલ છે. હવે એ મોટો હોય એ શૂન્ય કરતાં મોટો હોય તો ઉપરની તરફ ખુલ્લો પરવલયાકાર મળે આવી રીતે હોઈ શકે અને જો એ નાનો હોય મતલબ કે શૂન્ય કરતાં નાનો હોય તો એ નીચેની તરફ પરવલયાકાર મળે છે. એટલે આલેખમાં આ રીતે આ પ્રશ્ન યાદ રાખવાનો છે. હવે એ એટલે શું તો એ બહુપદીમાં અગ્રપદ એટલે કે દ્વિઘાત બહુપદી આપણે ઉદાહરણ લઈ લઈએ કે 3x² - 5x + 2 આ બહુપદી છે. અહીં એક્સનો વર્ગનો સહગુણક કેટલો છે તો એને આપણે એ કહીશું એ બરાબર 3 છે અને 3 એ શૂન્ય કરતાં કેવો છે મોટો છે ત્યારે આપણને કયો આલેખ મળશે ઉપરની તરફ ખુલ્લો પરવલયાકાર મળશે. અને આવી જ રીતે જો એ શૂન્ય કરતાં નાનો હોય એટલે કે આગળ આપણે ઓછા મૂકી દઈએ તો એ કેવો પરવલયાકાર મળશે આપણને નીચેની તરફ ખુલ્લો પરવલયાકાર મળશે. શૂન્ય કરતાં નાની શકે એટલે કે માઇનસ હોઈ શકે. એટલે આ રીતે તમને તમારે આ પોઈન્ટ યાદ રાખવાનો છે. આગળ જોઈએ હવે દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ. અહીં આ સૂત્ર તમારે યાદ રાખવાના છે. આ સૂત્રો આ પ્રમાણે તમને 2 માર્ક્સના દાખલા આવશે. પહેલાં તો દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ (p(ax)) = (ax²) + (bx)c છે. અહીં bcની જગ્યાએ bx સમજવું ભૂલ થઈ છે. એટલે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ (p(ax)) = (ax²) + (bx)c છે. હવે જોઈએ કે શૂન્યોનો સરવાળો (b²)/(ax²)² - (x²)² અહીં જુઓ શૂન્યોનો સરવાળો તો (b)/(a) સૂત્રમાં છે જ એટલે કે ઓછા એ મૂકીશું એક્સનો સહગુણક એટલે કે એક્સનો સહગુણક અહીં વચ્ચેનું જે પદ છે બી એક્સ એનો સહગુણક કેટલો છે બી છે અને એ જ રીતે એ કોનો સહગુણક છે તો x² નો સહગુણક છે એટલે કે x² નો સહગુણક અને બી કોનો સહગુણક છે તો એ x નો સહગુણક છે. ખ્યાલ આવે છે. આગળ જોઈએ કે શૂન્યોનો ગુણાકાર તો શૂન્યોનો ગુણાકાર (c²)/(a) અચળ પદ સી શું છે અચળ પદ અને એ શું છે તો x² નો સહગુણક. અહીં આ દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ છે. આ સૂત્ર અગત્યના છે અને આમાં આપણે સ્વાધ્યાય 2.2માં આના દાખલાઓ જોવાના છે. આગળ જોઈએ તો જો આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદીના શૂન્યો હોય તો આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદીના
શૂન્ય હોય તો જો આલ્ફા અને બીટા વિરોધી સંખ્યા હોય તો બી બરાબર શૂન્ય હશે અને જો આલ્ફા અને બીટા પરસ્પર વ્યસ્ત હોય તો સી બરાબર એ હશે. અહીં આપણે એક ઉદાહરણ લઈએ. ધારો કે ઉદાહરણ તરીકે એક્સનો વર્ગ ઓછા નવ. આ સંખ્યા જ આ બહુપદી છે, બહુપદીની ઘાત બે છે. હવે આલ્ફા અને બીટા એ શું છે? બહુપદીના શૂન્યો. તમે ધોરણ નવમાં આના આ બહુપદીના અવયવ પાડતા શીખી ગયા છો. તો આપણે જાણીએ છીએ એક્સનો વર્ગ ઓછા નવ એ કોનો વર્ગ છે? ત્રણનો વર્ગ. એક અવયવ થશે એક્સ ઓછા ત્રણ અને બીજો અવયવ થશે એક્સ વત્તા ત્રણ. એક્સ ઓછા ત્રણ બરાબર શૂન્ય અને એક્સ વત્તા ત્રણ બરાબર શૂન્ય. બરાબરની આ તરફ આવશે એટલે એક્સ બરાબર ત્રણ અને એક્સ બરાબર ઓછા ત્રણ. એટલે કે એક આલ્ફા થયું ત્રણ અને બીટા થયું ઓછા ત્રણ. તો આલ્ફા અને બીટા એક એવી સંખ્યાઓ આવી, વિરોધી સંખ્યાઓ આવી, અને આ વિરોધી સંખ્યા હોય તો બી બરાબર શૂન્ય. તો આપણે બહુપદીમાં જોઈએ તો બહુપદીમાં એક્સનો વર્ગ છે અને નવ છે, જ્યારે બીવાળું વચ્ચેનું મધ્યમ પદ એટલે કે એક્સ ઘાતવાળું પદ નથી, એટલે કે બી બરાબર શૂન્ય હશે. ખ્યાલ આવ્યો? આવી જ રીતે આમ અગત્યનો પોઈન્ટ હેતુલક્ષી માટે, જો આલ્ફા અને બીટા પરસ્પર વ્યસ્ત હોય એટલે કે બહુપદીના શૂન્ય આલ્ફા અને બીટા વ્યસ્ત સંખ્યાઓ હોય તો સી અને એ સમાન હશે, એટલે કે સી બરાબર એ. આગળ જોઈએ કે ત્રિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ. ત્રિઘાત બહુપદીના શૂન્યો એટલે કે બહુપદીની ઘાત કેટલી હશે? ત્રણ હશે. બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ જુઓ તો પી ઓફ એક્સ બરાબર એ એક્સનો ઘન ત્રણ ઘાત એટલે કે ત્રિઘાત વત્તા બી એક્સનો વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી છે. અહીં ચાર પદ છે, જ્યારે દ્વિઘાત બહુપદીમાં કેટલા પદ છે? ત્રણ પદ છે. ચાર પદ કેમ? કે ત્રણ ખાતે શરૂઆત કરવાની છે, એટલે કે અચળ પદ ડી થશે. એ બી સી અને ડી એ સહગુણકો છે. આગળ કે બહુપદીના શૂન્યોનો સરવાળો. તો આપણે દ્વિઘાત બહુપદીમાં જે સૂત્ર છે એ સૂત્ર ધ્યાનમાં લેવાનું છે. ઓછા બી ના છેદમાં એ બરાબર એક્સ વર્ગનો સહગુણક. અહીં એક્સ વર્ગના સહગુણકની આગળ માઇનસ આવશે, એટલે કે ઓછા એક્સ વર્ગનો સહગુણક છેદમાં એક્સના ઘનનો સહગુણક. કેમ કે ઓછા આપણે રાખવાનું જ છે. હવે એક્સ વર્ગનો સહગુણક એટલે અહીં બદલાશે, કેમ કે અહીં બી કયું છે? એક્સનો વર્ગ છે. જ્યારે દ્વિઘાત બહુપદીમાં કયું હતું? એ બી એટલે કે એક્સનો સહગુણક હતો, કેમ કે અહીંયા એક્સ ઘન છે. એટલે કે આ થોડું બંને સૂત્ર દ્વિઘાત અને ત્રિઘાતના સૂત્ર એકદમ પાક્કા કરવાના છે તો યાદ, તો આપણે દાખલાઓ એકદમ સરળતાથી કરી શકીશું. આગળ જોઈએ તો બબે શૂન્યોના ગુણાકારનો સરવાળો બરાબર સીના છેદમાં એ બરાબર એક્સ. સી કોણ છે? તો એક્સનો સહગુણક અને એ એક્સ ઘનનો સહગુણક. બબે શૂન્યના ગુણાકારનો સરવાળો. જ્યારે દ્વિઘાત બહુપદીમાં કયું હતું? સીના છેદમાં એ માત્ર શૂન્યોનો ગુણાકાર હતો. જ્યારે અહીં બબે શૂન્યોના ગુણાકારનો સરવાળો કેટલો છે? સીના છેદમાં એ બરાબર એક્સનો સહગુણક છેદમાં એક્સ ઘનનો સહગુણક. આગળ જોઈએ તો શૂન્યોનો ગુણાકાર. શૂન્યોનો ગુણાકાર ઓછા ડીના છેદમાં એ, એટલે ઓછા એ કયું પદ છે? અચળ પદ છે. ઓછા એ સૂત્રમાં છે એટલે ઓછા રહેવાનું. અચળ પદ છેદમાં એ એટલે કે એક્સ ઘનનો સહગુણક. અહીં આ શૂન્યનો ગુણાકાર યાદ રાખવાનો છે, ઓછા ડીના છેદમાં એ. એટલે આ સૂત્ર યાદ રહ્યા, સમજમાં આવ્યા? ઓછા ક્યાંથી આવ્યા? તો ઓછા સૂત્રમાં જ છે. અને ડી એ કોણ છે? તો એ અચળ પદ છે. એટલે બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ પરથી આપણે આ સૂત્રને યાદ રાખવાના છે. હવે આગળ અગત્યનો પોઈન્ટ છે,
બહુપદીઓ માટે ભાગ પ્રવિધિ. આ ભાગ પ્રવિધિના દાખલા તમારે એક્ઝામમાં 3 માર્ક્સનો પૂછવામાં આવે છે. એટલે સૂત્ર પ્રમાણે એકદમ પાકું રાખવાનું છે. સૂત્ર પી ઓફ એક્સ બરાબર જી ઓફ એક્સ ઇન્ટુ એટલે ગુણ્યા ક્યુ ઓફ એક્સ વત્તા આર ઓફ એક્સ. અહીં સૂત્ર ફરીથી પી ઓફ એક્સ બરાબર જી ઓફ એક્સ ગુણ્યા ક્યુ ઓફ એક્સ વત્તા આર એક્સ. હવે આ બહુપદીમાં આપણે પદોને સમજી લઈએ તો પી ઓફ એક્સ એ શું છે? ભાજ્ય બહુપદી છે. જી ઓફ એક્સ એ ભાજક બહુપદી છે. ક્યુ ઓફ એક્સ એ ભાગફળ બહુપદી છે. અને આર ઓફ એક્સ એ શેષ બહુપદી છે. હવે ભાજ્ય બહુપદી, ભાગફળ બહુપદી આપણે એક ઉદાહરણ લઈએ તો ઉદાહરણમાં ધારો કે 11 ભાગ્યા 2, તો 2 5 10 6 1. તો અહીં પી ઓફ એક્સ એ કઈ થશે? પી ઓફ એક્સ એ 11 છે. પી ઓફ એક્સ 2 શું છે? જી ઓફ એક્સ. અને ભાગફળ ક્યુ ઓફ એક્સ અને શેષ આર ઓફ એક્સ. એટલે ખ્યાલ આવ્યો? આટલા અગત્યના પોઈન્ટ હતા આ વિડીયોમાં. આપણે આગળના પ્રકરણમાં સ્વાધ્યાય 2.1 ની ચર્ચા કરીશું. થેન્ક યુ. ઓલ ધ બેસ્ટ.